Hey guys, welcome to my channel. ગુજરાત પોલીસ ભરતી 2018 અંતર્ગત આપણે આઈપીસી કલમનો ભાગ 16 જોવાનો છે. અહીં મેં ઓલરેડી 1 થી 15 ભાગ અપલોડ કરી લીધા છે. જો આપે જોવાનું ચૂકી ગયા હોય તો ચેનલની પ્લેલિસ્ટમાં જઈને એ જોઈ શકો છો, અથવા તો ઉપર દેખાતા આઈ બટન ઉપર ક્લિક કરીને એ જોઈ શકો છો. અને વિદ્યાર્થી મિત્રો, આગળ પણ કીધું હતું એમ એ જ રીતે ફરીથી કે જો આપ આઈપીસી કલમનો મારો પણ જે આ વિડીયો લેક્ચર છે, આખી સિરીઝ છે, એને 2 થી 3 વાર સાંભળશો તો આપણને એક્ઝામ ટાઈમે કોઈ પણ પ્રકારની ડિફિકલ્ટી પડશે નહીં. ઓકે, તો અને ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સૌપ્રથમ એને સબસ્ક્રાઇબ કરી લેજો. બાજુમાં દેખાતા બેલ આઇકોનને ક્લિક કરી લેજો, જેથી જ્યારે પણ નવો આવો વિડીયો અપલોડ કરું કે તરત જ એની નોટિફિકેશન મળી જાય. તો શરૂઆત કરીએ છીએ લેક્ચરની. હું છું પ્રતિક પ્રજાપતિ. વાત કરીએ પ્રથમ પ્રશ્નની. જે કાયદો સમગ્ર ભારતને લાગુ પડતો નથી પરંતુ કોઈ ચોક્કસ વિસ્તારને જ લાગુ પડે છે, એને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે એને સ્થાનિક કાયદો કહીશું આપણે. ઓકે, તો આપણે જાણીએ છીએ એમ કે ગુજરાતની અંદર નશાબંધીનો કાયદો છે. તો તમે ગુજરાતની અંદર ક્યાંય પણ દારૂ પીવો અથવા તો એ વેચતા પકડાઈ જાઓ તો એને ગુનો ગણવામાં આવે છે. પરંતુ તમે ગુજરાતની બોર્ડરની બહાર, એટલે કે ગુજરાતની સરહદ પછી જો તમે રાજસ્થાનમાં દારૂ પીતા હોય તો તમને કોઈ પણ પ્રકારનો કાયદો લાગશે નહીં. કેમ? તો કે ગુજરાતની બોર્ડર પૂરી થાય એટલે રાજસ્થાનની બોર્ડર આવે, અને રાજસ્થાનમાં નશાબંધી એવો કોઈ પણ પ્રકારનો કાયદો નથી. માટે જે નશાબંધીનો કાયદો છે એ ગુજરાત પૂરતો જ છે, એટલા માટે એને આપણે સ્થાનિક કાયદો કહીશું. આગળ વધી હવે કે પરણેલી સ્ત્રીને કોઈ ભગાડી જાય તો તેને કઈ કલમ મુજબ એ ગુનો બને છે? તો એ આવશે કલમ નંબર 498. ખાસ યાદ રાખવું કે કોઈ મેરિડ સ્ત્રી હશે અને એને કોઈ પુરુષ ભગાડી જશે તો એને 498 મુજબ ગુનો લાગશે, અને આ ગુના હેઠળ એ વ્યક્તિને 2 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની કેદ અને દંડ, અથવા તો કેદ અને દંડ એ બંને થઈ શકે છે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 3 કે કોઈ વ્યક્તિને તેની ઉપર ઈશ્વરની અવકૃપા ઉતરશે એવું મનાવીને તેની પાસે કોઈ પણ કૃત્ય કરાવવામાં આવે તો એ આઈપીસી ની કઈ કલમ મુજબ એ ગુનો બનશે? તો એ 508 કલમ મુજબ ગુનો બને છે. અને આ 508 કલમ મુજબ જે તે વ્યક્તિ હશે એને 1 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની કેદ થશે, દંડ થશે, અથવા તો દંડ અને કેદ બંને થઈ શકે છે. અને આ જે 508 કલમ છે એનો સમાવેશ પ્રકરણ 22 કરવામાં આવેલો છે. ઓકે, ખાસ યાદ કરવાનું છે કે પ્રકરણ 22 આનો સમાવેશ કરવામાં આવે છે. કેટલીક વાર ક્વેશ્ચન કલમ પૂરતા નહીં પરંતુ એનો ઉલટ એટલે કે પ્રકરણ પણ પૂછી લે છે કે કયા પ્રકરણમાં એની જોગવાઈ કરેલી છે. ત્યારબાદ હવે આગળ જોઈએ. સૌ પહેલા એ સમજી લઈએ આ કલમ વિશે થોડું વિસ્તૃતમાં. 508 કલમ શું કહે છે કે સપોઝ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિ છે, ઓકે, અને એને કોઈ બીજો વ્યક્તિ ધમકાવે છે, મતલબ કે એને એમ કહેશે કે ભાઈ આ કામ કરો નહીં તો તમારા ઉપરથી ઈશ્વરની કૃપા જતી રહેશે, ઈશ્વર ભગવાન નારાજ થઈ જશે. અને આ જે પર્ટિક્યુલર વ્યક્તિ છે આને કોઈ કામ કરવા એટલે કોઈ ગુનો કરવા માટે મજબૂર કરે છે આ રીતે, તો આમાં ગુનેગાર આ વ્યક્તિ ગણાશે. ઓકે, તો આ વ્યક્તિ છે એને સજા કરવામાં આવશે, અને 508 અંતર્ગત એને સજા થશે. કેટલા વર્ષની? તો કે 1 વર્ષની. અને આની જોગવાઈ કયા પ્રકરણમાં છે? તો આઈપીસી ના 22મા પ્રકરણમાં છે. ઓકે, અને વાત કરી લઈએ બીજી આઈપીસી ની બેઝિકની. તો આપણને ખ્યાલ છે એ પ્રમાણે કે આઈપીસી માં કુલ પ્રકરણની સંખ્યા કેટલી છે? તો કુલ પ્રકરણ છે 23. ઓકે, અને એમાં કલમો કેટલી છે કુલ? તો એ આપણને નીચે કોમેન્ટ બોક્સમાં જણાવવાનું રહેશે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 4 ની. નનામી પત્રથી ધમકી આપે તો આઈપીસી ની કઈ કલમ મુજબ એ ગુનો ગણાય છે? તો કલમ નંબર 507 મુજબ એને આપણે ગુનો ગણીએ છીએ. અને આ કલમ 507 મુજબ નનામી પત્રથી ધમકી આપવી, અથવા તો મોબાઈલ ઉપર SMS કરીને ધમકી આપવી, અથવા તો ડાયરેક્ટ એને મોબાઈલમાં કોલ કરીને ધમકી આપવી, એને આ કલમ હેઠળ ગુનો ગણવામાં આવે છે. કલમ નંબર છે 507. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 5 કે શિક્ષાના પ્રકારો આઈપીસી ની કયા પ્રકરણમાં આપેલા છે? તો શિક્ષાના પ્રકારો છે એ આઈપીસી ના પ્રકરણ 3 આપેલા છે. અને શિક્ષાના પ્રકાર એટલે આપણે કહીએ કે જે પણ તમે દંડની વાત કરી, આપણે દંડની વાત કરી, પછી કોઈ કેદ છે એમાં સાદી કેદ આવી જાય, સખત કેદ આવી જાય, આજીવન કેદ છે, આ સિવાય મૃત્યુદંડ છે. આ બધી શિક્ષાઓ સમાવેશ શેમાં કરેલો છે? આઈપીસી ના પ્રકરણ 3 એનો સમાવેશ કરેલો છે. અને આ અંતર્ગત પ્રકરણ 3 ટોટલ એટલે કે 53 થી કલમ ચાલુ થાય છે, અને 53 થી લઈને 75 સુધીની કલમોનો સમાવેશ થાય છે. ઓકે, તો પ્રકરણ 3 53 થી લઈને 75 કલમ સુધીનો સમાવેશ કરવામાં આવેલો છે.
ઓકે, અને શેને લગતી છે તો એમાં શિક્ષાના પ્રકારોની જોગવાઈ કરેલી છે. હવે આગળ વધીએ પ્રશ્ન નંબર 6 તરફ કે કોઈ સૈનિક પહેરતો હોય એવો પોશાક બદ ઇરાદાથી પહેરવો એ આઈપીસી ની કઈ કલમમાં આપવામાં આવેલું છે તો એ આઈપીસી ની કલમ નંબર 140 અંતર્ગત એને ગુનો ગણવામાં આવેલું છે. 140 અંતર્ગત એને ગુનો ગણ્યો છે. તો જે પણ ગુનેગાર વ્યક્તિ હશે એને 3 મહિનાની કોઈ પણ પ્રકારની કેદ અને દંડ બંને થઈ શકે છે. હવે આ પ્રશ્નને વિસ્તૃતમાં સમજીએ. 140 કલમ એવું કહેવા માંગે છે કે કોઈ વ્યક્તિ છે એ કોઈ નૌકાદળ છે, હવાઈ દળ છે કે ભૂમિદળ છે, એમાંથી કોઈ પણ અધિકારીનો પોશાક પહેરે અને એ પોશાકનો ગેરફાયદો ઉઠાવે, ઓકે, તો કોઈ ખરાબ કૃત્ય કરવા માટે એ પોશાકનો ઉપયોગ કરે તો જે તે વ્યક્તિને સજા થઈ શકે છે કલમ નંબર 140 અંતર્ગત. આગળ જોઈએ 7મા નંબરનો પ્રશ્ન કે જાનથી મારી નાખવાની ધમકી આપવી એ કઈ કલમમાં આપેલું છે. કોઈ વ્યક્તિને જાનથી મારી નાખવાની ધમકી મળે તો એ કયા કલમ મુજબ એક ગુનો બને છે, એટલે કે કયા કલમમાં એની વાત કરેલી છે તો આઈપીસી ની કલમ નંબર છે 506A. ત્યારબાદ 8મા નંબરનું જોઈએ કે ભારતીય ફોજદારી ધારાની કઈ કલમ મુજબ ન્યાયિક રીતે કાર્ય કરતા ન્યાયાધીશનું કૃત્ય ગુનો ગણાતો નથી તો એ આવશે કલમ નંબર 77. ઓકે, તો આને થોડું સમજીએ વિસ્તૃતમાં. એ સપોઝ કોઈ જજ હોય, ઓકે, એ કોઈ ગુનાગારને સજા ફટકારતો હોય તો એ ગુનેગારને સજા કરવામાં આવે. જજ ત્યાં જાહેર કરે કે તમે આ ગુનો કર્યો છે એ હેઠળ તમને 5 વર્ષની સખત કેદ થઈ શકે છે. અને આવું કહેતા જ પહેલા જે સામેવાળો ગુનેગાર વ્યક્તિ છે એને હાર્ટ એટેક આવે અને એનું મૃત્યુ થઈ જાય, ઓકે, તો આ જે કૃત્ય છે એને ગુનો ગણાતો નથી. કેમ તો ન્યાયિક કાર્ય કર્યું હતું ન્યાયાધીશે અને એના કારણે સામેનો વ્યક્તિ એટલે કે જે દોષિત હતો એ મૃત્યુ પામે, તો આ 77મી કલમ અંતર્ગત ન્યાયાધીશને ગુનો ગણાતો નથી. ત્યારબાદ આગળ વાત કરીએ 9મા નંબરની પ્રશ્નની કે આઈપીસીમાં કલમ નંબર 506 શેના માટે આપવામાં આવી છે તો આ 506 કલમ છે એ ગુનાહિત માટે શિક્ષાની જોગવાઈ કરેલી છે. અને આનો સમાવેશ કયા પ્રકરણમાં થશે આઈપીસીના તો એ આવશે પ્રકરણ નંબર 22. ઓકે, ગુનાહિત માટેની શિક્ષા એ પ્રકરણ 22માં સમાવેશ કરેલો છે અને એના અંતર્ગત આજે 506 કલમ. ત્યારબાદ વાત કરીએ આઈપીસીની કઈ કલમ હેઠળ સ્ત્રીની સંમતિ વિના ગર્ભપાત કરાવવો એ ગુનો ગણાય છે તો એ કલમ નંબર 313 મુજબ ગુનો ગણાય છે. અને જે પણ દોષિત વ્યક્તિ સાબિત થશે એને 10 વર્ષ સુધીની કોઈ પણ પ્રકારની કેદ કરવામાં આવે છે અને દંડ કરવામાં આવે છે. ઓકે, તો આ હતા આજના દિવસના કેટલાક અગત્યના પ્રશ્નો. ફરીથી એકવાર રિક્વેસ્ટ કે હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો તમે એને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં દેખાતા બેલ આઇકોનને પણ ક્લિક કરી લેજો જેથી જ્યારે પણ નવા વિડીયો અપલોડ કરું કે તરત જ એની નોટિફિકેશન મળતી રહે.